हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। जेम तमे थंबनेल में जोयुं आजनी रेसिपी है ए स्वामीनारायण मंदिर में जे पड़वाळी रोटली मळे छे एनी छे। तो चलो पड़वाळी रोटली रेसिपी शुरू करिए। अने जो पड़ तमारा ચોટી जता होय तो आ रेसिपी अचूकथी जोजो, तमारा पड़ पण एकदम छूटा बनशे। तो रेसिपी शुरू करिए अने रेसिपी पसंद आवे तो विडियो ने लाइक, चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो सौ प्रथम पड़वाळी रोटली बनाववा माटे 2 कप जेटलो घऊनो झीणो लोट लेशुं અને ત્યારબાદ એમાં 1 ટેબલસ્પૂન જેટલું મોણ નાખીશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું। અને હવે આપણે જેમ રોટલીનો લોટ બાંધતા હોય એમ ધીમે ધીમે પાણી એડ કરતા જઈ એકદમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે। તો ધીરે ધીરે પાણી એડ કરતા જઈ અને એકદમ સોફ્ટ એવો આ લોટ છે બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને આ લોટને મિનિમમ 5 મિનિટ માટે કૂણવવાનો છે। લોટ જેટલો વધારે કૂણવશો એટલી જ તમારી રોટલી સોફ્ટ બનશે। તો લોટ છે કૂણવાઈને તૈયાર થઈ ગયો છે। તો એકદમ સોફ્ટ એવો આ રોટલીનો લોટ તૈયાર થઈ ગયો છે અને આ લોટ બાંધવા માટે મારે 3/4 કપ પાણીની જરૂર પડી છે। હવે આ લોટને 15 થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દેશું। તો 15 થી 20 મિનિટ જેવો સમય થઈ જાય એટલે લોટ છે એને ચેક કરીએ અને ફરીથી એક વખત આપણે એને કૂણવી લઈએ, જેનાથી લોટ છે સારો એવો સોફ્ટ થઈ જાય। તમે જો એકદમ ક્યાંય પણ ક્રેક નથી પડતી, બસ આવો રોટલીનો લોટ હોય એટલે તમારી પડવાળી રોટલી એકદમ સરસ બનશે। હવે 2 એક સરખા લુવા લઈ લેશું અને ત્યારબાદ હવે પડ છે જો તમારા છૂટા ન બનતા હોય તો આ સ્ટેપ છે ખાસ કરવું, જેનાથી પડ એકદમ સરસ છૂટા બનશે। તો 2 એક સરખા લુવા લઈ લીધા છે। હવે આપણે આ લુવા ઉપર ચમચીની મદદથી તેલ લગાડી લેશું। તમારે જો થોડા નાની રોટલી વણીને તેલ લગાડવું હોય તો પણ ચાલે, પણ આવી રીતે પણ તેલ લગાડી શકો। હવે કોરો લોટ લેવાનો છે જેમાં આ બંને લુવા છે એને આવી રીતે રાખી દેશું, જેનાથી લોટ છે તેલ ઉપર સારી રીતે ચીપકી જાય। હવે આ બંને લુવાને એકબીજા સાથે સરસ રીતે ચીપકાવી દેવાના છે, એટલે થોડું આપણે હાથેથી પ્રેસ કરી દેશું અને જે કોર છે એને દબાવી દેશું। તો આપણું આ પડવાળી રોટલી માટેનું જે ગોયણું છે તૈયાર થઈ ગયું છે। લોટમાં થોડું ઉપર છાંટી અને હવે આપણે એની રોટલી એકદમ પાતળી એવી વણી લેવાની છે। સ્વામિનારાયણ મંદિરમાં જે રોટલી મળે છે એકદમ પાતળી હોય છે, તો આ રોટલી પણ જેટલી બને એટલી તમારે પાતળી વણવાની। તો રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે, આપણે એને શેકી લઈએ। તો મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર એક લોઢી ગરમ કરવા રાખી દીધી હતી, જેમાં રોટલી નાખી અને લગભગ અડધીથી 1 મિનિટમાં એને ફેરવી લેશું અને ત્યારબાદ બંને સાઈડ એકદમ બ્રાઉન જેવી એને શેકી લેવાની છે। તમને દેખાડી દઉં, પડ છે જો તમે જોઈ શકો એમ છૂટા પડવા લાગ્યા છે। હું તમને તવીથાની મદદથી દેખાડી દઉં તો એકદમ અલગ પડવા લાગ્યા છે। હજી આપણે રોટલી ઉતારી પણ નથી, ત્યાં જ પડ આપણા છૂટા પડવા લાગ્યા છે। તો છે ને કેટલી આસાન બનાવી। હવે આ રોટલી છે શેકાઈને તૈયાર થઈ ગઈ છે, આપણે એને ઉતારી લેશું। હવે આ રોટલી લાંબા સમય માટે સોફ્ટ રહે એની માટે જ્યારે તમે કોઈ પણ પ્લેટમાં કે ગરવામાં રાખો ત્યારે એને બંને પડને પહેલાં છૂટા કરી અને બંને સાઈડ એને ઘી ચોપડી દેવાનું, જેનાથી એ પડ લાંબા સમય સુધી સોફ્ટ રહેશે। તો આપણે આવી રીતે બીજી બધી મેં રોટલી પહેલેથી વણીને તૈયાર કરી લીધી હતી અને આ એક પડ છે એ મેં તમને દેખાડી દીધું બનાવીને અને બંને સાઈડ ઘી પણ લગાડી દીધું છે। હું તમને હાથમાં લઈને પણ બતાવું, એકદમ સોફ્ટ બન્યું છે અને આ રોટલી છે સૌથી વધારે કેરીના રસ સાથે સરસ લાગે છે। તો અહીં મેં એની સાથે સર્વ કરી છે। જો તમે પહેલી વખત પણ આ રીતથી બનાવશો તો પણ તમારી સ્વામિનારાયણ મંદિરમાં મળે એવી પડવાળી રોટલી એકદમ પરફેક્ટ જ બનશે। આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।